હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ. આજે આપણે બનાવશું નેચરલ કીવીનું ફ્રૂટ જ્યુસ. કીવીનું જ્યુસ પીવામાં ખૂબ જ ટેસ્ટી હોય છે અને કીવીમાં ઘણા બધા વિટામિન્સ પણ હોય છે, જેમ કે વિટામિન સી, વિટામિન ઈ, પોટેશિયમ, ફાઇબર, ફોલિક એસિડ અને સાથે જ કીવી આપણને વેઇટ લોસ કરવામાં પણ ખૂબ જ ફાયદામંદ થાય છે. આ જ્યુસ બનાવવો ખૂબ જ સરળ છે. ફક્ત 5 જ મિનિટના સમયમાં આ જ્યુસ બનીને તૈયાર થઈ જાય છે. તો ચાલો નેચરલ કીવી જ્યુસ બનાવવાનું શરૂ કરીએ. કીવીનું જ્યુસ બનાવવા માટે મેં અહીંયા 3 મીડિયમ સાઇઝના કીવી લીધા છે અને મેં એને સારી રીતે ધોઈ લીધા છે. હવે આપણે એની આગળનું અને પાછળનું થોડોક ભાગ કાપી લઈશું અને પછી એની છાલ કાઢી લેવાની છે. કીવીનું જ્યુસ બનાવવા માટે આપણે કીવી થોડાક પાકેલા હોય એવા જ લેવાના છે, તો જ્યુસ ખૂબ જ સરસ મીઠું બનશે. કીવીને ખાતી વખતે કે પછી જ્યુસ બનાવતી વખતે આપણે એની સ્કિન જરૂર કાઢવાની છે. સ્કિન કાઢ્યા વગર આપણે એને ખાવું પણ ના જોઈએ અને એનું જ્યુસ પણ નથી બનાવવાનું. તો બધા જ કીવીના આ રીતે આપણે છાલ ઉતારી લઈશું અને એ પછી એને આપણે નાના ટુકડામાં સમારી લઈશું. અહીંયા તમે જોઈ શકો છો કે મેં કીવીની સ્કિન કાઢ્યા પછી એને આ રીતે નાના નાના ટુકડામાં સમારી લીધું છે. હવે મેં એક મિક્સર જાર લઈ લીધું છે. એની અંદર આપણે કીવીના ટુકડા એડ કરી દઈશું. હવે આપણે આની અંદર 2 કપ એટલે કે 400 ml જેટલું પાણી નાખીશું. અહીંયા મેં ઠંડુ પાણી લીધું છે. જો તમારે આઈસ ક્યુબ એડ કરવા હોય તો તમે કરી શકો છો. ખાંડ નાખીશું આપણે આની અંદર 3 મોટી ચમચી જેટલી. ખાંડ તમારે આનાથી વધારે નાખવી હોય તો પણ નાખી શકો છો. 1/4 ટીસ્પૂન જેટલો મેં ચાટ મસાલો નાખ્યો છે અને અડધી ચમચી જેટલું આપણે આની અંદર સંચળ પાવડર નાખીશું અને હવે આપણે આને સારી રીતે બ્લેન્ડ કરી લઈશું. તમે જોઈ શકો છો કે કીવીને મેં એકદમ સરસ રીતે પીસી લીધું છે. હવે આપણે કીવીના જ્યુસને સર્વ કરી લઈશું. જો તમારે આ જ્યુસને ગાળીને સર્વ કરવું હોય તો તમે ગાળી શકો છો. અહીંયા હું એને એમ જ સર્વ કરું છું. હવે આપણે આ જારને કીવીની એક સ્લાઇસથી ગાર્નિશ કરી લઈશું, જેથી એ દેખાવમાં ખૂબ જ સરસ લાગે, અને એક સ્ટ્રો પણ નાખી દઈશું. ફ્રેન્ડ્સ, આપણું નેચરલ કીવીનું જ્યુસ બનીને તૈયાર છે, જે માર્કેટની કમ્પેરમાં એકદમ સસ્તું અને ચોખ્ખું હોય છે. તો તમે પણ આ જ્યુસને ચોક્કસથી બનાવો. જો તમને મારી આ રેસીપી પસંદ આવે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ દબાવજો, જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. જો તમારે મારો આ જ વિડીયો હિન્દીમાં જોવો હોય તો એની પણ મેં લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.